હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજે આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 10મું ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. તેમનું સ્વાધ્યાય 10.3 નો ક્વેશ્ચન નંબર 3 આપણે જોશું અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 10મો છે. તો ચાલો હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 3. નીચેનામાંથી કઈ વસ્તુ પ્રિઝમ છે તે આપણે કહેવાનું છે. અલગ અલગ આકૃતિ આપી છે, અલગ અલગ ચિત્રો આપ્યા છે અને એમાંથી કયું પ્રિઝમ છે તે આપણે કહેવાનું છે. તો જોજો, પ્રિઝમ માત્ર ત્રિકોણ આકારને આપણે કહેવાનું નથી. આમાં પ્રિઝમ કોને કહેવાનું કોને નથી કહેવાનું તેના માટેનો એક નિયમ હું તમને કહું છું કે પ્રિઝમ એ એવો બહુફલક છે. બરોબર, બહુફલક કોને કહેવાય? તો કે આપણને ખબર છે કે ફલકોની સંખ્યા વધારે આવેલી હોય, મિનિમમ 4 ફલકોની તો સંખ્યા આવેલી જ હશે, એવું આપણે આગળ જોયું હતું. બરોબર, ઓકે. તો બહુફલક હોય અને જેના પાયા તથા ઉપરના બે ફલકો સમાંતર હોય. જોજો, એક તો પાયો અથવા તો આ ઉપરના કોઈ પણ બે ફલકો હોય, આ એક ફલક અને આ બીજો ફલક, તો તે બે ફલક મિનિમમ બે ફલક સમાંતર હોવા જોઈએ અથવા તો પાયો સમાંતર હોવો જોઈએ. અને એકરૂપ બહુકોણ, બહુકોણ એટલે કે એક કરતા વધારે ખૂણા હોય અને તમામ ખૂણા એક સરખા હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? જો આમ ચોરસ હોય તો ચોરસના 4 ખૂણા એકરૂપ ખૂણાઓ છે, 4 90 અંશના ખૂણા છે. બરોબર, એટલે કે અથવા તો એકરૂપ ખૂણા હોય, એકરૂપ બહુકોણ હોય અને બીજા ફલકો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય અથવા તો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, તેવા ફલકને પ્રિઝમ કહેવાય. હવે તમે કહેશો કે સાહેબ આ તમે બોલ્યા થિયોરિટિકલ વસ્તુ બોલ્યા, સમજાતું નથી. તો આમાં આકૃતિમાં જોતા જઈએ અને શીખતા જઈએ, શું કામ ચિંતા કરો છો? તો એક તો આ ખીલીમાં ફલક છે તો કે નથી ફલક, કારણ કે આમાં શું છે? વક્ર સપાટી છે. આવું આપણે થિયરીના લેક્ચરમાં જોઈએ તો આવી ગોળ સપાટી આવેલી હોય તેને વક્ર સપાટી કહેવાય. આમ ચોરસ સપાટીઓ હોતી નથી. એટલે આ ખીલીમાં વક્ર સપાટી હોય છે, એટલે કે આની અંદર ફલક હોતો નથી, એટલે કે ખીલી છે તે પ્રિઝમ નથી. તો હું લખું એનો જવાબ, ખીલી એ પ્રિઝમ નથી. બસ આટલો જવાબ લખવાનો, પૂરું. બીજી આકૃતિ જોવો જોઈએ, છોલિયા વગરની પેન્સિલ. હવે જોવો, અહીંયા શું છે? તો કે આ ટાઈપની આકૃતિ છે. આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો તમામ સમાંતર છે. બરોબર, ઓકે. હવે આ એક ફલક છે, આ બીજું ફલક છે, આ ત્રીજું ફલક છે. તો આ તમામ ફલકો સમાંતર બાજુ ફલક છે. એટલા માટે આવો ત્રિકોણ હોય તેને પણ આપણે પ્રિઝમ ગણી શકાશે. તો આમાં હું લખીશ કે છોલિયા વગરની પેન્સિલ એ પ્રિઝમ છે. તો લખું હું, છોલિયા વગરની પેન્સિલ પ્રિઝમ છે. એમના પછી ત્રીજું આપણે જોશું. તો આમાં તો પ્યોર પ્રિઝમ નો જ આકાર આપેલો છે. જો સમબાજુ ત્રિકોણો છે બધા, તો કે હા. આ નીચેનું ચોરસ છે, એના ખૂણા તમામના સમાન થાય છે, તો કે આ થાય છે. અને ખરેખર પ્રિઝમનો આકાર પણ આ ટાઈપનો હોય હો. તો આ શું છે? પ્રિઝમ જ છે. તો આપણે લખશું આ આકાર આમાં શેનો આપ્યો છે? તો કે આ ટાઈપનું આ પેપર વેઇટ છે. તો એ પેપર વેઇટ છે, તો એમ લખશું કે પેપર વેઇટ એ. હવે જોજો ખાસ, મેં તમને કીધું હતું આ ટાઈપનો પ્રિઝમ હોય, પરંતુ પ્રિઝમ હોય ને એમાં નીચે અહીંયા ત્રિકોણ આકાર હોય. બરોબર, પરંતુ એ નીચે શું છે? ચોરસ છે. એટલે આ એક જાતનો પ્રિઝમ નથી, આ એક જાતનો પિરામિડ છે. શું છે? પિરામિડ છે. એટલા માટે આ છે તે પ્રિઝમ નથી. ખાસ ધ્યાન રાખજો, લાગશે પ્રિઝમ જેવો. હું પણ પેલા છેતરાઈ ગયો હતો, પરંતુ હવે આમાં ખ્યાલ આવે કે આ પ્રિઝમ નથી, આ પિરામિડ છે. પ્રિઝમમાં નીચે ત્રિકોણ હોય અને અહીંયા આ ટાઈપની આકૃતિ હોય, આ તમામ સમબાજુ ત્રિકોણો આવેલા હોય, તો આને પ્રિઝમ કહેવાય. પરંતુ આ પ્રિઝમ નથી, પિરામિડ છે. અને આ પિરામિડમાં આ ખૂણાઓ જોશો તો તમામ ખૂણા સમાન નહીં હોય. આ ખૂણો અને આ ખૂણો સમાંતર હશે અને આ ખૂણો અને આ ખૂણો સમાન નહીં હોય, કારણ કે આ જે ચતુષ્કોણ છે એ સમદ્વિબાજુ ચતુષ્કોણ હશે, સમબાજુ ચતુષ્કોણ હશે નહીં. એટલા માટે આ જે પેપર વેઇટ છે તે પ્રિઝમ નથી. તો પેપર વેઇટ એ કેવો આકાર છે? તો કે પિરામિડ આકાર છે, પરંતુ પ્રિઝમ નથી. પ્રિઝમ નથી. એટલે ખાસ આમાં તમારે ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ ચોરસ ખોખું તમે જોશો તો આમાં તમામ ખૂણા સમાન છે, તમામ બાજુઓ પણ સમાન છે. બરોબર, એટલે આ આકારને આપણે પ્રિઝમ કહેવાનો રહેશે. તો અહીંયા લખશું કે ખોખું એ પ્રિઝમ છે. આની સાથે સાથે આ સરસ મજાનો આપણો ક્વેશ્ચન નંબર 3 અહીંયા પૂરો થાય છે. આશા રાખું છું કે આ પ્રશ્ન તમે એકદમ વ્યવસ્થિત રીતના સમજી ગયા હશો.
જો તમને શીખવા મળ્યું છે, સમજવા મળ્યું છે તો ચોક્કસ વિડીયોને તમે લાઇક કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને વિડીયો ગમ્યો છે, આવ્યું છે તો તમારે કોમેન્ટ બોક્સમાં નાઇસ વિડીયો, ગુડ વિડીયો, બેસ્ટ વિડીયો આ ટાઈપનું લખી અને જણાવવાનું રહેશે, જેથી કરીને મને ખ્યાલ આવે કે મારા વિદ્યાર્થીઓને હું સમજાવું છું તે સમજાય છે. ઓકે, તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.